આજે આપણે ગણિત વિષય શીખવાના છે અને કયો પ્રકરણ છે પ્રકરણ 12 આપો અને લો આપો અને લો એટલે શું તે હું તમને કહું છું તો જુઓ બાળકો તમે દુકાનવાળા પાસે કશું લેવા જાઓ વેફર કે ચોકલેટ લેવા જાઓ તો તમે શું કહો છો કાકા મને ચોકલેટ આપશો તો એ કાકા પાસે તમે ચોકલેટ માંગો છો બરાબર છે પછી કાકા શું કરે છે તમને એ આપે છે અને તમે શું કરો છો પછી પૈસા આપો છો એટલે આપવાનું અને લેવાનું એ બંને આપણે આજે શીખવાનું છે એટલે પૈસાની ગણતરી કે એ વસ્તુ આપણે કઈ રીતે કરી શકે તે અહીં આપણે જોવાનું છે તો બાળકો ચાલો તૈયાર થઈ જાઓ આપણે શીખીએ જુઓ બાળકો અહીં આપણે શું શીખવાનું છે કિન્નરી બજારમાં મોટી વેચે છે જુઓ આ કિન્નરી બજારમાં મોટી વેચે છે અને મોતીની માળા પણ વેચે છે તે છૂટા મોટી અને 10 મોતીનો હાર વેચે છે કેટલા મોતીનો હાર છે બાળકો 10 આ 10 મોતીથી હાર બનાવેલો છે રઝિયાને 12 મોતી જોઈએ છે તેથી કિન્નરી તેને એક હાર આ જુઓ આ હાર આપે છે અને 2 છૂટા મોતી 1 અને 2 આપે છે તો જુઓ આ 10ની માળા એટલે 10 અને આ 2 એટલે 12 તો 12 મોતી થઈ ગયા ને હવે જુઓ હવે બીજા બાળકો કેટલા હાર અને કેટલા છૂટા મોતી લે છે તે તમે શોધો જુઓ અહીં બધાના નામ લખ્યા છે અને મોતીની સંખ્યા લખી છે તો આપણે 10નો મોતીનો હાર કોણ કેટલા લેશે અને છૂટા મોતી કેટલા લેશે તે આપણે અહીં શીખવાનું છે હવે જુઓ રઝિયા કેટલા મોતી લે છે 12 તો 10ની કેટલી માળા હશે બાળકો 10ની 1 માળા અને છૂટા મોતી કેટલા હશે 2 તો આ 10 મોતીની 1 માળા છે અને છૂટા મોતી 2 એટલે 10 વત્તા 2 કેટલા થશે બાળકો 12 તો 12 સંખ્યા થઈ ગઈ ને રીમા પાસે 17 મોટી છે તો એ 17માંથી 10 મોતીની 1 માળા લેશે એટલે હવે છૂટા મોતી કેટલા રહેશે બાળકો બોલો છૂટા મોટી 7 રહેશે તો જુઓ 1 2 3 4 5 6 અને 7 તો 10 વત્તા 7 કેટલા થશે 17 હવે જુઓ આરિફ પાસે કેટલા છે 24 મોતી તો એ કેટલી માળા લેશે બોલો બાળકો કેટલી થશે 10 વાળી માળા કેટલી થાય 2 તો આ 1 અને 2 તો 2 માળા થઈને કેટલા મોતી થાય 20 તો 20 વત્તા હવે કેટલા મોટી છે 20 અને બીજા 4 તો જુઓ 1 2 3 અને 4 તો અહીં 20 વત્તા 4 24 થશે હવે જુઓ સોનું પાસે 35 મોતી છે તો એ 10 વાળી કેટલી માળા થશે એની પાસે 3 તો જુઓ આપણે આ રીતે દોરીને કરીએ છીએ આ 1 માળા થાય આ બીજી અને આ ત્રીજી
હવે એક મારામાં 10 મોતી 1 2 3 4 5 6 7 8 9 અને 10 તો આ 10 મોતીની એક મારા હવે બીજું 1 2 3 4 5 6 7 8 9 10 1 2 3 4 5 6 7 8 9 10 10 ને 10 20 20 ને 10 30 તો બીજા છૂટા મોતી કેટલા રહી બાળકો 5 તો જુઓ 1 2 3 4 અને 5 તો 30 + 5 35 થશે હવે અહીં 31 છે તો 31 તમારે માળા કેટલી થાય અને છૂટા મોતી કેટલા રહેશે તે જાતે કરવાનું છે તો આ તમારે ચોપડીમાં આ રીતે માળા દોરવાની છે અને છૂટા મોતી બતાવવાનું છે તો યાદ રહેશે ને તમને બાળકો હવે જુઓ બાળકો રઝિયા પાસે આ એક મારા અને બે મોતી છે એટલે સંખ્યા કેટલી થઈ 12 અને રીમા પાસે 10ની કેટલી મારા છે 1 અને છૂટા મોતી 1 2 3 4 5 6 7 એટલે 7 એટલે 10 + 7 કેટલા થાય 17 તો અહીં શું છે જુઓ રઝિયા પાસે એક હાર અને બે છૂટા મોતી છે આ રીમા પાસે એક હાર અને 7 છૂટા મોતી છે જુઓ હવે શું થાય છે બરાબર તમે તેને આ મુજબ લખી શકો છો એટલે આ રીતે રઝિયા પાસે 12 મોતી છે અને રીમા પાસે 17 તો હવે જુઓ આ જે હાર છે તે કેટલા છે રઝિયા પાસે એક હાર થાય છે અને છૂટા મોતી 2 થાય છે અને રીમા પાસે આ હાર 1 છે અને છૂટા મોતી કેટલા થાય છે 7 તો એને આ રીતે લખાશે હવે શું કરવાનું છે પહેલા આપણે છૂટા મોતી ભેગા કરીએ અને ગણીએ તો જુઓ આ જે ગોળ છે તેમાં છૂટા મોટી જ આપણે પહેલા ગણવાના છે ગણીએ 1 2 3 4 5 6 7 8 9 તો 9 જવાબ આવ્યો ને 9 છૂટા મોતી છે તેથી આ ખાનામાં હું 9 લખું છું જુઓ 9 લખ્યા છે ને હવે જુઓ બાળકો છૂટા મોતી આપણે ગણ્યા ને 9 થયા તો હવે હાર ભેગા કરવાના છે હવે બધા હાર ભેગા કરો અને ગણો જુઓ આપણે અહીં હારની ગણતરી કરવાની છે તો હાર અહીં આપણે આ રીતે લખેલા છે અને છૂટા મોતી આપણે ગણ્યા છે તો પણ આપણે ફરી જોઈ લઈએ તો આ 2 અને આ 7 કેટલા થાય 2 ને 7 9 તો આપણે આ ખાનામાં 9 લખીશું અને હાર તો 1 અને 2 તો અહીં કેટલા આવશે બાળકો 2 તો રીમા અને આરિફા પાસે 2 હાર અને 9 છૂટા મોતી થશે જુઓ મને જવાબ મળી ગયો રઝિયા અને રીના પાસે 2 હાર અને 9 છૂટા મોતી 9 સાચો જવાબ રઝિયા અને રીમા પાસે કુલ કેટલા 29 મોતી છે તો બાળમિત્રો આ રીતે આપણે
दाखलानी गणतरी करता शीखवानु छे। बाळको तो आ रीते आपणे मारा अने छोटा मोटी द्वारा गणतरी करता अहीं शीखी गया। आज रीते तमारे वधारे अभ्यास करवानो छे अने गणतरी करता शीखवानो छे। तो बाय बाय मित्रों।